परिवेशरमणीयदर्शनम् मंदहासरुचिराननम्बुजम् पूजितं सुरनरो तमेर्मुदा धर्मनंदनमहं विचिन्तये गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरुः साक्षात् परं ब्रह्म तस्मै श्री गुरुवे नमः। ॐ अवतारिणी श्री स्वामी नारायणाय नमो नमः। श्री घनश्यामाय नीलकंठाय सहजानंदाय च नमो नमः। हरि कृष्णाय परम ब्रह्मणि च नमो नमः। श्री गुरु चरण कमलेभ्यो नमो बोलो। श्री स्वामी नारायण भगवान नी जय। श्री हरि कृष्ण महाराज नी जय। श्री घनश्याम महाराज नी जय। श्री ठाकुर जी महाराज नी जय। श्री सदगुरु देव नी जय। जय श्री स्वामी नारायण। सवारनी चालती कथा में पुरुषोत्तम चरित्र अध्याय बीजो हरिभक्तोनी वंदना में गई काले आपणे सुरा भक्त सुरा खाचरना जीवन उपर दर्शन कर्या था, एमनी वंदना करी थी। सुंदर मजानो दोहो लख्यो छे। माचा खाचर मुक्त जन अनसुरा भक्त सुजान सो पुनि सेवे सर्वदा भाव सहित भगवान भाव सहित भगवान। बहु भाव थी जेने जीवन भर महाराज ने साधु नी सेवा करी छे, बहु भाव थी प्रेम थी लोकलाजे करी नहीं कि भाई अमारा सगा वाला मां एवा छे तो वरी आपणे बोलावीए नहींतर आपणा आ व्यवहारमां आ बधा संबंधीओमां आपणुं थोड़ू हीणू देखाशे खराब देखाशे लाज जाशे एटला माटे नहीं। भाव थी प्रेम थी अति उत्साह ने उमंग थी एने भगवाननी खूब सेवा करी छे, खूब भक्ति करी छे, दिल थी जीव थी भक्ति करी छे। एवा सुरा खाचर ना गुणगान सदगुरु आधारानंद स्वामीए हरिचरित्रानु सागरमापुर चौथू ने तरंग 57 मां गई काले आपणे वात करी थी। सुंदर मजानी चौपायो लखी छे सुरा खाचर ना गुणगान विषे। केवा गुणो हता एमां। हरि संत में हेत अपारा ताविन रहतन कबहु न्यारा संत को रखत
निरंतरताई संत बिन एक दीन न जाई संत की प्रसादी नित्य ही लेवे मन कर्म वचनाता को सेवे हरि चरित्र बिन वात न करही कोई को परवा नाही धरही अति दृढ़ भक्त ते अनसरल चित्त निष्पाप कपट कुटिलता लेश नहीं ऐसे वर्तत आप हरि रखत यति हेत ही अन ऐसे जन पर जोई मानी जन को जो देखी के दूर रहत है सोई आवा सुराखा चरता संतो हरि भक्तों मा बहु भाव ने बहु प्रेम मा संतो विना तो एक दिवस रही ना सके निष्कामी व्रत तो एमनु एवु अनिशुद्ध ने अड़ग हतु भगवान जेने पण यति तरीके पोकारे यति एक चरित्र एवु छे भायातो मा अवारनवार व्यवहार कामकाजे जवानु थाय एक वार गयेला हशे अने अमुक पांचे आंगळी हरखी नथी कोई ने टार्गेट बनाई नाखे मारे नरेंद्र भगत बैठा छे एमने एनो अनुभव होय अहीं आवे एटले बे चार जणा पाछळ पड़ी जाय अले आम मस्त करी एम के भाई अमारे થોડાક લે નહીં તો એને ખાધેલું પચે નહીં બને આનંદ કિલો આનંદ વિનોદ કરે સુરાબાપુ ગયેલા ગામત્રે વ્યવહાર કામકાજે કંઈ પણ પ્રસંગે એટલે આ લોકોએ ભેગા થઈને કંઈક એવું કર્યું કે આ બહુ સ્વામિનારાયણીઓ ભગત છે ભબકાદાર તિલક ચાંદલો ગળામાં કંઠીને હાથમાં માળા સ્વામિનારાયણ સ્વામિનારાયણ ધર્મ નિયમ તો ચુસ્ત એમ કહેવાય છે નૈષ્ટિક બ્રહ્મચર્ય વ્રત પાળે છે યુવાનીમાં તો આજ એની કસોટી કરી નાખીએ એ રાજા રજવાળાઓ કહેવાય અને એના સન્માનમાં ભાંગઈ ઘોળાય થાલિયાય પીરસાય અફીણે આવે અને દારૂની પોટલી આવે કારણ કે એમનું સન્માન કહેવાય હજી એવા રિવાજો અમુક અમુક જગ્યાએ ખૂણે ખાંચરે રહી ગયા છે મરણ પરણમાં પાછું ચાલુ હોય ભગવાનને પ્રાર્થના કરીએ બધું બંધ થાય બાપુ ગયેલા પ્રસંગ હશે કઈ અને રાત્રિનો સમય ઉતારો બહુ સરસ હવેલીમાં આપ્યો ને શું સૂજ્યું આ લોકોએ કોઈ કુટિલ બાઈને પૈસાની લાલચ આપી કંઈક થોડી ઘણી બીજી ત્રીજી ચીજ વસ્તુઓની લાલચ આપી અને સુરાબાપુ પાસે મોકલ્યા હવે એકાંત જગ્યા રાતનું ટાણું સ્ત્રીનો જોગ બારણું ખટખટાયું સુરાબાપુ અંદર તો એ મહારાજને યાદ કરી ભજન કરીને પોઢેલા ને જાગ્યા કોણ સ્ત્રીનો અવાજ આવ્યો તો એ અત્યારે રાત છે અને હું અહીં એકલો છું જે કંઈ કામ હોય સવારે અત્યારે કંઈ નહીં પણ બાપુ તમને જે ઉતારો આપ્યો છે એ મારું રહેઠાણ છે હું અહીંયા રહું છું અને જે કંઈ બાનું કાઢ્યું દીકરો બીમાર છે ને દવાની બોટલ અંદર પડી છે ને બાપુ કે જે હોય તે પણ કે દીકરો જોખમમાં છે અને અત્યારે જ જરૂર પડશે ને બારણું તમારે ખોલવું પડશે
નહીતર દીકરાનું મોતનું પાપ તમારી માથે લાગશે. બાપુને થયું ખરેખર, ક્યાં છે, કઈ જગ્યાએ, લે હું લઈને આપી દઉં, બહારથી જ, અંદર પગ નહીં, હું અહીંથી નીકળું પછી પોહાય તે કરજે. તારે કે બાપુ એ તમને નહીં મળે, મારે અંદર આવવું જ પડશે. બાપુને થયું બહાર જ ધર્મ સંકટ આવ્યું. એક જીવ બચતો હોય તો હાલ ને ભાઈ કાંઈ વાંધો. બારણું ખોલ્યું, બાપુ એક બાજુ ઊભા રહી ગયા અને સ્ત્રી અંદર આવી. એને જ કાંઈ દીકરો હતો નહીં તો માંદો ક્યાંથી પડે, પછી બોટલ લેવાની તો વાત જ ક્યાં. તો લાલચમાં આવી ગયેલી સ્ત્રી પોતાના હાવભાવ મીંડી બતાવવા સુરા બાપુ એક જ સેકન્ડમાં પારખી ગયા. દિવાલે લટકતી તલવારને ખેંચી આમ ગળે મૂકી દીધી, કાપી નાખું, બોલ શું ઈરાદો છે. તરત બાઈ તો પગમાં પડી ગઈ બાપુના, મને માફ કરો, હું તમારી ગાય છું, તમારી દીકરી છું, મને તો લાલચમાં આવી રીતની તમારે તમારી પાસે તમારા ધર્મ ભંગ કરવા માટે અહીંયા મોકલી છે, નીકળી જા બહાર. બાઈ તો ભાગી સીધી, જીવ બચાવી, પણ બાપુને ઊંઘ ન આવી કે સવાર સુધી જો અહીં રહીશ ને તો મોકલનારને, આ રીતનું કપટ કરનારને, આવી રીતની મારી મશ્કરી કરનારના રાઈ રાઈ જેટલા ટુકડા થઈ જશે. ખૂન ખોલી ગયું, હા, હોઠ મીંડા ફફડવાન રોવાડા થઈ ગયા ખડા. પણ મારા ઈષ્ટદેવની આજ્ઞા છે, જીવ પ્રાણી માત્રની હિંસા ન કરવી, એટલે હવે અહીં તો રહેવાય નહીં, નહીંતર અનર્થ થઈ જાય. ને બાપુ ત્યાંથી નીકળી ગયા. વેલું આવે ગઢડું, હવે તો મહારાજના દર્શન કરી પછી જ અંજળ લેવું. ઘણા બાજુ તો પ્રભાતનો સમય. ગઢડામાં મહારાજ લીલુડા લીમડા નીચે સરસ સુંદર મજાની ભક્તો સંતોની સભા ભરીને બેઠા હોય, કીર્તન આરાધના ચાલતી હોય, પ્રભાત્યા બોલાતા હોય, મૂર્તિના પદો ગવાતા હોય ને મહારાજ આમ કે ઉભારો છાનારો, વચનામૃતમાં એવો શબ્દ આવે છાના રાખ્યા, તે હું બધા રડતા હતા, પોક મૂકીથી છાના રાખ્યા, એટલે કીર્તન ગાતા હતા, બધાને કે હવે છાનારો. મહારાજે હાથ ઊંચો કરીને કીધું, મારો ભગત ઇન્દ્રિયો ગઢ જીતીને આવે છે, મારો ભગત ઇન્દ્રિયો ગઢ જીતીને આવે છે. ત્રીજી વાર કીધું, મહારાજ કે મારો ભગત ઇન્દ્રિયો ગઢ જીતીને આવે છે. મુક્તાનંદ સ્વામી કે મહારાજ ઈડરિયો ગઢ તો બધાય જીતે, દિલ્હીનો ગઢ બધાય જીતે, સિદ્ધિપુરનો ગઢ જીતે, ગઢ તો બહુ બધા હોય, પણ ઇન્દ્રિયો ગઢ, હા ઇન્દ્રિયો ગઢ, મહારાજ કોણ છે, હમણાં આવે છે, તમને દર્શન જ કરાવી દઉં પછી પરિચયની શું વાત, હમણાં જ આવે છે. વારંવાર મહારાજ સભામાં એકની એક વાત કરે, મારો ભગત ઇન્દ્રિયો ગઢ જીતીને આવે છે. અને જ્યાં સુરા બાપુના ઘોડાના ડાબલા એ ગઢડાની સીમાડામાં મીડા ગાજવા, એ વખતે મહારાજ સફાળા ઊભા થઈ ગયા. હાલો મારો ભગત આવી ગયો છે, એમને હામે લેવા જવું છે, મારો ભગત ઇન્દ્રિયો ગઢ જીતીને આવે છે. એ વખતે મહારાજ સામા ગયા ને ઘેલાને કાંઠે ભેગા થઈ ગયા. ઓ આ બાજુથી મહારાજને ત્યાં બેસો બોલુભાઈ, બેસો. અને એમ કહેવાય છે સુરા બાપુએ ઘોડાથી નીચે છલાંગ મારીને દોડ્યા, હામ હામાં ભેટી પડ્યા, કાંડું પકડીને દરબારગઢમાં લાવ્યા. સંતોન ભક્તોની સભામાં મહારાજ કે મેં ક્યારનો કહેતો તો મારો ભગત ઇન્દ્રિયો ગઢ જીતીને આવે છે, ઇન્દ્રિયો ગઢ જીતીને આવે છે, ઇન્દ્રિયો ગઢ જીતીને આવે છે. અને મહારાજ ઊભા થઈને કાંડું પકડીને સુરા બાપુને ઊભા કર્યા, એ આ ભગત છે. છાતી હાથ દીધો, વાહો થાબડ્યો, ફરી મહારાજ ભેટ્યા. અને પછી પોતાની પાસે સોનાના મૂઠવાળી તલવાર હતી, એ મહારાજે સુરા બાપુની કેડે બાંધી દીધી, ભેટમાં દીધી, રાજીપા રૂપે પ્રતિક, રાજીપાનું પ્રતિક અર્પણ કર્યું. આજ પણ એ તલવાર
લોયા ગામમાં છે, એના પરિવારજનોમાં માણસિયા બાપુના વંશજોમાં આજ પણ દર્શન આપે છે પ્રસાદીની તલવાર. આ કથા પરંપરાગત આપણા સંતો કથા પ્રસંગમાં દોહરાવતા રહે છે અને બહુ સત્ય વાસ્તવિક વાત છે. એ વખતે પછી મહારાજે ભરસભામાં વાત કરી કે આવો પ્રસંગ બન્યો છતાંય જેનું મન ડોલે નહીં, મેરુ રે ડગે જેના મનડા ને ડગે પાનબાય, ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ, જેના હૈયા ડગે નહીં ગમે એવા પ્રસંગ થાય ને તોય પણ, એવા સુરા ખાચરને સાધુ બહુ વાલા, અતિ વાલા, એક દિવસ પણ સાધુ વગર ન રહી શકે, સંતકુ રખત નિરંતર થાય. એમાં બરાબર 29 કાળ પડેલો, એ વખતે હજારોની સંખ્યામાં સંતો દાદા ખાચરના દરબારગઢમાં હોય ને આવી પરિસ્થિતિ દેશકાળ વિપરીત હોય, અને મહારાજ બધાય ભક્તોને બોલાવે પોતાની પાસે અને 2, 5, 25, 50 અલગ અલગ સંતોને બધાને મોકલે, એની પેળા જાઓ આ સંતોને હાંચવજો એમ. એ વખતે સુરા બાપુ મહારાજ પાસે ગયા અને એમ કહેવાય છે સુરા બાપુ તો રમૂજી હતા, સુરા બાપુ તો બહુ સખા ભક્ત હતા, આ નિધડકપણે મહારાજને કેવું ઘટે કહી દેતા. હા, મિત્રભાવ ને મહારાજને કહે છે, મહારાજ ભણે તમારી સાથે આજથી કીટા, કે કીટામાં સમજો ને કીટા, આમ આમ અંગૂઠાનો દાંત, અંગૂઠાનો નખ દાંતમાં ભરાવી એમ ટક કરતો અવાજ કરે ને એને કીટા કહેવાય, કીટા એટલે અબોલા, એમ તમારી સાથે અબોલા. મહારાજ કે અમે શું ગુનો કર્યો, અમે શું ખોટું કર્યું, મહારાજ ભણે તમે ભગવાન થઈને કે છે પક્ષપાત કરો છો બહુ, મહારાજ કે અમે શું પક્ષપાત કર્યો, અરે મહારાજ આ દાદો ખાચર તમારો ભગત, અમે તમારા ભગત નહીં ને, તમે અમારા ભગત છો, અમે કેદી ના પાડી, અરે મહારાજ હાય ક્યાં પાડી, મહારાજ કે આજ હા પાડી, એમ થોડું હાલતું છે, સાબિત કરવું પડે, શું સાબિત કરીએ, આ દાદા ખાચરના ઘરમાં હજારો સંતો પડ્યા પાથરા રે, મારે ત્યાં કોઈ સાધુ છે કે, એટલે આ મોટો પક્ષપાત, અહીંયા રાખો તો લોયામાં કેમ સાધુ ન રાખો, અમારે મલ્લુભાઈ જો લેવા આવ્યા સાધુને, અમારે સાધુ જોઈએ, એક જ વાર અહીંયા આવ્યા હતા મળ્યા કે ના સાધુને મોકલો, સંતોને મોકલો, તો આજ સાધુને લઈ જાય, લો રામપરા, આખું રામપરા સંત પ્રેમીઓ, સાધુ બાળ એટલે કે નહીં 5 દી અઠવાડિયા સિવાય અહીંથી જવાનું જ નહીં, એટલે હું ઓછો થઈ ગયો જવાનું, એટલે પ્રેમી બહુ, હેતવાળા બહુ, મેં અમારે 6-7 મંદિરો છે એક ગામમાં, પણ સંતો ભાળે એટલે આમ મન મયુર નાચવા માંડે, સંતોમાં પ્રેમ એવો. સુરા બાપુ કે મહારાજ દાદા ખાચરને ત્યાં કેટલા સાધુઓ 12 મહિના એમ, એ અખાડો નખાડો સાધુનો, અને મારે ત્યાં કબૂતરા ઉડે, ચકલા ઉડે, સાધુ નહીં તો ભણે, મહારાજ આવું તમે કરો પછી મારે અબોલા લેવા જ પડે ને. મહારાજ કે અમે બધે સાધુ મોકલીએ છીએ, ત્યાંય મોકલીશું, જો બધે મોકલો છો અને મારે ત્યાંય મોકલો છો. મહારાજ 2 સાધુ નહીં, 5 સાધુ નહીં, 10 સાધુ નહીં, અરે મહારાજ કે તમે કહો એટલા મોકલું, પણ ન્યા રહે ક્યાં, એ બધું મારા ઉપર છોડી દો, 25 સાધુ મોકલો કે 25 સાધુ. એ વખતે મહારાજે ભલે કે ભણનારા સંતો બધાય જે સંસ્કૃતનો અભ્યાસ કરનારા છે અને કરાવનારા છે એ બધાય લોયામાં ટ્રાન્સફર થવા લો, ન્યા રહેવાનું તમારે. મહારાજને ચિંતા તો થાય સાધુની, હવે અત્યારે આ પરિસ્થિતિ હોય તો એ વખતે કેવી હોય તો વિચારો. મહારાજ કે કેમ કરશો રહેવાનું બધું, એ કે અમારે બધું ખાલી કરી નાખીશું દરબારગઢ આખો. એમ કહેવાય છે મહારાજ પણ સાથે આવેલા મુક્તાનંદ સ્વામી હારે હતા, મૂળજી બ્રહ્મચારી યોગાનંદ સ્વામી, મહારાજ પધાર્યા, એના ઘરના બહેનો બીજા ત્રીજા હતા બધા નાગરકા શિફ્ટ થઈ ગયા અને અહીં દરબાર આખો ખુલ્લો કરી નાખ્યો.
અને ત્યાં ભણનારા સંતોને એમ કહેવાય છે તાત્કાલિક પોતાના રહેણાંકના ઓરડા પડવી નાખ્યા મહારાજની હયાતીમાં જ, અને ત્યાં બે માળની હવેલી બનાવી. આજ પણ પ્રસાદીની એ મોજૂદ છે, આપણે દર્શન કરીએ છીએ જ્યાં ઘનશ્યામ મહારાજ બિરાજે છે એની વાત કરું છું. સંતોના ઉતારા, પરમહંસના ઉતારામાં મહારાજ વચનામૃતમાં પ્રથમ વચનામૃત લોયાનું પરમહંસના ઉતારામાં ઇન્યા ઘનશ્યામ મહારાજ બિરાજે છે ત્યાં મહારાજ બોલેલા ક્રુદનું વચનામૃત. અને એમ કહેવાય છે ત્યાં પછી સંતો રહેતા અને સંપ્રદાયની પહેલામાં પહેલી સંસ્કૃત પાઠશાળા લોયામાં પ્રારંભ થયો. પહેલામાં પહેલી સંસ્કૃત પાઠશાળા. અને પછી એમ કહેવાય છે મહારાજ કે રહેવાનું થઈ ગયું પણ હવે નાવાનું, હાલો આપણી વાડીએ કે અહીં નજીક છે કૂવો, લઈ ગયા વાડીએ. ત્યાં કૂવો જો બતાવ્યો મહારાજ કે આ કૂવો રહ્યો બાપુ કે. મહારાજ કે પણ અંદર પાણી છે નહીં. તો મહારાજ અમે રહેવાનું કરી દઈએ, જગ્યા બતાવી દઈએ, પાણી અમે લાવીએ, તમે શું કરશો? તમે ભલે ભગવાન, તમે બધું કંઈક તો તમે કરો. સખા ભગત હતા ને એટલે આનંદ હાસ્ય વિનોદ હાલતા હાલતા છોડવા માંડે ઉઠવા. મહારાજ આટલું કર્યું, હવે આટલું તમે નહીં કરો? લાવો કે કોહ જોડો કોહ કોહમાં. મહારાજ પછી પાછા નીચે ઉતર્યા કૂવામાં. એમ કહેવાય છે પોતાની પગની આમ આમ એ પંજે કરીને આમ એક પથ્થર હતો એ આમ પથ્થરને આમ પગ અડાડ્યો ને આમ ઠેલ્યો ત્યાં તો પાતાળમાંથી પાણી ફૂટ્યો. ત્યારથી એમના પાતાળીઓ પડી ગયું. એક જ પથ્થર તળિયેથી આમ પગથી આમ ઠેલ્યો તે ધોધ ફૂટ્યો પાણીનો, આખો ચિકાર પાણીથી ભરાઈ ગયો એટલે એનું નામ પાતાળીઓ પડ્યું. આજે પણ પાતાળિયાનો મહિમા બહુ છે. પછી તેના કાંઠે સંતોની બહુ શિબિરો થતી, સભાઓ થતી, રહેણાંક થતા. ત્યાં જગ્યા બધી આપણી પાસે છે અત્યારે પ્રસાદીની મંદિરમાં છે. સુંદર મજાની ગુરુજીએ એ નર નવન શું કહેવાય નયન રમ્ય એવી આરસની છત્રી બનાવી ચરણારવિંદ પધરાવ્યા. ત્યાં ખીજડા મહારાજે ત્યાં એ જગ્યા બાજુમાં ખીજડો પ્રસાદીનો છે ત્યાં હેતબાઈનું દૂધને ધાન જમેલા ત્યાં મહારાજ. હા, મહારાજે થાળ જમેલા એ જગ્યા ઉપર. ત્યાં આપણે મોટાબા રંજનબાના અગ્નિ સંસ્કાર કર્યા, ઓટો છે આજ. બહુ પ્રસાદીની ભૂમિ છે બહુ. એ બધી વાડીમાં પરમહંસો ને મહારાજ ખૂબ ફર્યા છે અને બધે એમ આમ એક પગલાવાય જમીન એવી નહીં હોય કે એને પ્રસાદીની ન હોય. વિચાર કહેવાનો અર્થ સાધુ કેટલા વાલા. પછી તો રોજ સાધુ ત્યાં રહેવા માંડે. એમ કહેવાય છે 1872 ની સાલમાં મહારાજ ફરી પધાર્યા એ વખતે એમ કહેવાય છે મહારાજ મંદિરમાં ઉતર્યા હતા, લોયાના મંદિરમાં ઉતર્યા હતા. એટલે એનો અર્થ શું થયો કે એ વખતે મંદિર હતું, અત્યારે જે છે ને પાઠશાળા એમાં જ યોગાનંદ સ્વામી મૂર્તિ પધરાવી અને મંદિર શરૂ થઈ ગયું હતું. એટલે સંપ્રદાયનું પહેલામાં પહેલું હરિમંદિર એટલે લોયાનું મંદિર. એ વખતે શિખરબંધ મંદિર હતા જ ક્યાં? પછી મહારાજે લગભગ 77 સાલમાં શરૂ કર્યો ને મંદિરનો પ્રારંભ. તો પહેલામાં પહેલું મંદિર, પહેલામાં પહેલું હરિમંદિર લોયામાં બનેલું, મહારાજની હયાતીમાં લખાણું શાસ્ત્રમાં મંદિરમાં ઉતારો કર્યો મહારાજે. એટલે આવી પ્રસાદીની ભૂમિ, સુરા ખાચરનો એવો પ્રેમ, હે અતિ અદ્ભુત પ્રેમ. સંત કી પ્રસાદી નિત્ય હી લેવે, પંક્તિ થાય ને એટલે બેહે આમ રાહ જોઈને. સંતોને કહેતા છે થોડું વધારજો, બધું ન ખાઈ જતા, આ તમારો ભગત બેઠો છે. રોજ સાધુની પ્રસાદી જમવાનો નિયમ બોલો. મહારાજે અપાવતા છે, કેટલા કેટલો મહિમા હોય, કેટલો મહિમા હોય તમે વિચાર કરો. અત્યારે તો બધા લ્યો, હવે તો બધું આ ડોક્ટરો સાયન્સ ને બધું આવ્યું ને એટલે આમ જોવે તા છી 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 કરે. અરે ભાઈ, ભવ બ્રહ્માને દુર્લભ છે પ્રસાદી.
હા, ભવ બ્રહ્મા ને સાધુની પ્રસાદી ભવ બ્રહ્માદિક ને પણ દુર્લભ છે એવો મહિમા સમજીને લખ્યું. સંત કી પ્રસાદી નિત્ય હી લેવે, મન કર્મ વચન તાકુ સેવે. મન કર્મ વચને સાધુની સ્તુતિ કરે, સાધુને પ્રાર્થના કરે, સાધુ પાસે હાજી હાજી કરે. જી સ્વામી, ભલે સ્વામી, હા સ્વામી, અને સારું સ્વામી. નહીં સ્વામી, કેમ સ્વામી, શું છે સ્વામી, એવું તો બોલે જ નહીં, ભૂલે નહીં થાય. તમે બોલો, સાધુ માટે હું ના થાય એમ કહેવાય છે. મહારાજ અંતર ધ્યાન થયા પછી આ બધી કથાઓ અમુક છે ને તમે મને પૂછતા નહીં ક્યાં લખી છો, નહીતર કે ક્યાં લખી છે, પણ પરંપરાગત આપણા સંતો કથામાં દોહરાવતા આવતા હોય અને એ કથા અહીંયા કહેતા હોય, બહુ હો વર્ષ જૂના સંતો એવી વાતો કરતા. ગુરુજીને ગઢડાના ધર્મપ્રસાદ સ્વામી, અહીંયા બોટાદ ગુરુકુલ ગઢડા રોડ ઉપર અત્યારે ધામમાં ગયા એ સ્વામી આ બધી વાતો કરતા. એમણે પરંપરાગત સંતોની ગુરુ પરંપરામાં સાંભળેલી બધી વાતો એમ કહેતા. સુરા બાપુ પાસે 100 જોડી ચરણારવિંદ હતા. કેટલા? 100 જોડી ચરણારવિંદ. મહારાજ એકવાર એવા રાજી થઈ ગયા છે, મહારાજ કે તમારો પાઘડો કે છે કે ચોકમાં પાથરી દો, કે આ ઓસરીમાં પાથરી દો આખો. ખબર છે ને, દરબારોની પાઘ બહુ લાંબી હોય, વીટ્યા જ કરે ને વીટ્યા જ કરે, ખૂટે જ નહીં. એવો મોટો અમારે અહીંયા નાજ બાપુ બાંધતા હતા પાઘડી, એવી મેં જોયેલી દરબારી પાઘડી, ઓરિજિનલ કાળી પાઘડી હોય, આ થોડી પાઘડી હોય, પાઘડી વીટા જ કરે, આટા વીટા જ કરે. તમે વીટો જાઓ થાકી જાઓ, પણ એમને પ્રેક્ટિસ પડી ગઈ હોય. પાઘડી ઓરિજિનલ કાઠિયાવાડી દરબારી પાઘડી બાપુએ ઉતારીને પાથરી દીધી આખી. પછી એમ કહેવાય છે, મહારાજ કંકુવાળા ત્રાસ ભરેલો હતો આખો પલાળેલો, અને એમાં પગલા બોળી અને પાઘ ઉપર મેંડા ચાલવા, મેંડા ચાલવા, 100 જોડી ચરણ પાડી દીધા. લ્યો બાપુને તો એવો મહિમા, આખે અડાડી હંકેલીને પટારા મૂકી દીધી. મહારાજની અમૂલ્ય ચીજ, આજ સાચું ઘરેણું, આજ સાચી મૂડી, આજ સાચો પ્રસાદ. પણ ભગવાન અંતર ધ્યાન થયા પછી મૂડીમાં બ્રહ્માનંદ સ્વામી રહે, અને બ્રહ્માનંદ સ્વામીને સુરા બાપુને ટ્યુનિંગ ખરું પહેલેથી. હાસ્ય રમૂજમાં બેતાજ બાદશાહ કહેવાય, રમૂજી બાદશાહ. હા, પછી એની આગળ બીરબલનું કાંઈ ન આવે. હા, એ બંને જણા ભેગા થયા હોય ને, મહારાજે નક્કી કર્યું ને અક્ષરધામમાં જવું તો એ પાછા લાવે, કે ના ના હવે આને ભેગું જ રહેવું છે એમ કે. ગમે એવા મૂંઝાયા હોય ને, ગમે એવા રિસાયા હોય ને, ગમે એવા હઠે ભરાયા હોય ને મહારાજ. બ્રહ્માનંદ સ્વામી ને સુરા બાપુ ભેગા થાય, અને ઘણી વખત બ્રહ્માનંદ સ્વામી ડાયરેક્ટ જ, હવે તમારો વારો અત્યારે, આમાં હું નહીં ફાવું, ત્યારે છેલ્લે સુરા બાપુ એક જ હોય, ભલે આપણા હાથમાં બાજી હોપી દો. હમણાં તમે જુઓ, હા રિસાઈ ગયા હોય ને એટલે મહારાજ પાસે, મહારાજને એવી ટેવ, રિહાવન ટેવ હતી, વાત વાતમાં રિહાઈ જતા. એટલે ભાઈ મોઢું ફેરવીને આમ પાછળ, આમ મોઢું પાછળ જવા દે, અને બધાને વાહના દર્શન કરાવે, બોલે નહીં, ચાલે નહીં, ખાય નહીં, પીવે નહીં, કંઈ નહીં, બધો અબોલા શાંત, કોઈ પાસે જઈ ન શકે, બધા બીવે. અને મહારાજની પાસે કોઈક જવા જાય ને બોલવા જાય ને તરત મહારાજ વડકું ભરે, એટલે બીવે બધા. સુરા બાપુને એવું કંઈ નહીં, કે બાપુ હવે તમે જાઓ, હવે તમારાથી બધું રાગે આવશે. અને ત્યારે સુરા બાપુ જાય પાસે, અને આમ મારા તો મોઢું ફરીને બેઠા હોય. બાપુ જઈને કહે છે કે મારે નવી નવી સાખીઓ બનાવી છે, બનાવતા તો બનાવી દીધી, પણ હવે કોની આગળ ગાઓ. સાખીઓ હારી બનાવી છે, પણ હવે કોકની આગળ ગાવી તો પડશે ને, પણ આ તો મોઢું ફેરવીને બેઠા, મારે ગાવું કોની આગળ. તો બ્રહ્માનંદ સ્વામી ધીરે રહીને કહેવો, મહારાજ સાંભળે એમ કે બાપુ બાપુ મોઢું ફેરવી ગયા છે, પણ કાન થોડા બીડી ગયા છે,
કાન તો ખુલ્લા છે ને ગાઉન તું તાર તો ગાઉ ને તમે તમારે કે હા એ વાત સાચી હો ગુરુ ગુરુ કે એમ કે આજે પણ એમ કે નાના સંતો હોય ને તો બધાને એમ આદત એવી ગુરુ કા ગુરુ હા ગુરુ વાત એ સાચી છે તો ભલે તારે કે કઈક મિસ્ટેક પ્રાસ પ્રાસ આઘા પાછા હોય તો સ્વામી તમે મેળવી લેજો અને પછી સુરા બાપુ જવા દો દોહો દોહો પાછો પીપડે ચડી પાડી અને પીપડે ચડી પાડી ને લબ લબ લીંબુ ખાય વાળીને ગઈ તોડવા તો લવિંગ ની ઢેરમ ઢેર થાય લવિંગ નું હળ ને આવું બધું એવું રીતનું પ્રાસ બેહાડે આપણા મગજમાં ન આવે કે હારું કેમ નો આ તે મહારાજ છે ને મોઢાડો રૂમાલ દઈને હસવાની કોશિશ કરે પણ હારું કેમ હસવું કેમ હસવું તે ફરી એની દા પીપડે ચડી પાડી એટલે પાડી પીપડે ચડે કોઈ દી ઊંધે માથે પડે પાડી ઉપર પીપડે કેમ ચડી અને પાછી પીપડે પીપડામાં પેપા આવે ને લીંબુ ક્યાંથી કે ભાઈ લબ લબ લીંબુ ખાય પાડી પાછી લીંબુ ખાય ભાળીને ગઈ તોડવા તો લવિંગ ની ઢેરમ ઢેર થાય ત્યાં તો ના મળે લીંબુ લવિંગ પડે હેઠે મહારાજ આમ હામું જોઈને આમ પાછું આમ આમ પાછું આખે આખો ટન લેવો સામે આવીને કે ધંગ ધડા વગરની સાખીઓ ન આવડતી તો ન બોલતા હોય તો તમને તો આવી આવડે સુરા બાપુ કે અમને આવડે એવી ગાઈએ તમને બહુ સારી આવડે ગાઉને તે વરી પાછું રાગે લાવો કે બ્રહ્મચારીને કે થાળ લાવો કે સુરા બાપુ મંગાવ્યો ભૂખ્યા થયા છે અને કઈ નથી લવિંગ મળવાનું નથી લીંબુ મળવાનો અહીં જે છે તે મળશે કે ખાઈ લો નાવે સાનામાં હાલો મારા જમવા માંડે ને હાસ્યની છોડો માંડે ઉડાડવા આવા તો બહુ પ્રસંગ સુરા બાપુના મહારાજને રાજી કરે બહુ બહુ રાજી કરે એને સહેજ લાજ શરમ નહીં એમ કહે ક્યાંથી આ વસ્તુ આ દર્શન આ વાતો આ માહોલ આ સંગ આ બધું ક્યાંથી મળે મને ક્યાંથી મળે બહુ મહિમાવાળા મહારાજના ચરિત્રો વગર તો રહી ન શકે એવા હતા તો હું વાત કરતો હતો 100 જોડી ચરણારવી બ્રહ્માનંદ સ્વામી વારંવાર તેડાવે સંતો પછી પછી સંતો લાવે અહીંયા બ્રહ્માનંદ સ્વામી એક વખતે તો સાધુનો અખાડો હતો મૂડીની અંદર આજે તમે જુઓ એની હવેલીઓ જુઓ એના રહેઠાણો જુઓ જાહો જલાલી અને એ બ્રહ્માનંદ સ્વામી બનાવેલી હવેલી તમે જોઈશ દર્શન કરવા જેવી છે જાજો તમે અદ્ભુત સ્વામી મલુભાઈ આ સંતોને લઈ જજો એક દી દર્શન કરવા હાવ નજીક ચાલીને જવાય એવું છે રામપરાથી મૂડી ચાલીને જવાય બધા હરિભક્તો ચાલીને પૂનમ ભરે હા મૂડી એટલે તો ઓહો હો હો ઝાલાવાડનું અક્ષરધામ કહેવાય બ્રહ્માનંદ સ્વામીને ને બેસણા હોય દેવાનંદ સ્વામીને તદ્રુપાનંદ સ્વામીને હે આપણે હરિનારાયણ સ્વામીને વિજ્ઞાનદાસ સ્વામી આ ઝાલાવાડના ભગવાન કહેવાય બધાય એક એક હા એમ કહેવાય ઝાલાવાડ એટલે કે સાધુની ખાણ એક એક ગામમાં વી વી પછી પછી 18-18, 15-15 સાધુ થયેલા સરા ગામ તમે જુઓ મેથાણ ગામ તમે જુઓ અધોળી ને ભારાળા ને ભેચડા ને વઢવાણ ને ખોલડિયાદ ને મેમકાન આ બધા ઝાલાવાડના ગામડાઓ આજે પણ તમે જુઓ ને સવારે 4 વાગે ને હે મંદિરો તમે જુઓ તો હા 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 જાલોરો મંડે કખડવા 5 વાગે તો મંદિર ફૂલ હવારે 5 વાગે બધા નાહી ધોઈ પૂજા પાઠ કરીને આવી જાય હો કઈ ઘેરે જઈને પાછા પૂજા કરવા બેહે એવું નહીં વચનામૃત ચાલુ કરી દે ઈ 5:30 આરતી ને નિત્ય નિયમ કરીને વચનામૃત શરૂ કરે વાંચવાનું તે બપોરના 10 વાગ્યા સુધી વચનામૃત ચાલે એક જણા વાંચીને જાય તો બીજા બે બીજા જાય તો ત્રીજા બે ત્રીજા જાય ચોથા બે બાપાશ્રીનો કરાવેલો સત્સંગ ઝાલાવાડના ગામડે ગામડે બહુ અદ્ભુત છે આશપણી પરંપરાઓ વડીલોએ જાળવી રાખી છે હવે પછીની પેઢીનો ભરોસો નહીં કેમ લાગે મલુભાઈ પણ એમ કહેવાય ઝાલાવાડનો ઉચ્ચ કોટીનો સત્સંગ દર્શન મેં કરેલા છે હા ગામે ગામ
तो ये झालावाड़ में मूड़ी धाम अने अवारनवार पची पची संतों ने लई अने बापू बोलावे ब्रह्मानंद स्वामी ने अँ પણ અહીંયા ભાઈ એવી રસોઈ હોત દૂધ પાકને પૂરી માલપુડાને તમે જુઓ તો એ વખતે લાડવા ચૂરમાના બનાવે સરસ મજાની દરબારગઢમાં પંક્તિઓ થાય અને જ્યાં પંક્તિમાં હરિહરનો હાથ પડે ને વાસુદેવ હરે બ્રહ્માનંદ સાહેબ હાથ ઊંચો કરીને જયનાદ કરાવે ને આમ કોળીઓ ભરી અને જ્યાં મોઢા મૂકવા જાય ને ત્યાં સ્વામી બે હાથ ઊંચા કરે ઉભારો ઉતાવળ ના કરશો સંતો બધા કોળિયા હેઠા મૂકી દે ક્યાં ગયા બાપુ બાપુ હા મેં જ ઉભા હોય અહીં આવો નજીક નજીક આવે બ્રહ્માનંદ સ્વામી કે સંતો જમે ખરા રસોઈ તૈયાર છે પત્તર પીરસાઈ ગયા છે કોળીઓ હાથમાં હાથમાં રહી ગયો છે બ્રહ્માનંદ સ્વામી કે સંતો જમે ખરા પણ એક શરત શું એક એક ચરણારવિંદ પેલા પટારામાં હંતાડી રાખ્યા છે પાઘડામાં એક એક કાપી કાપીને કાતરથી એક એક સાધુને આપી દો તો જમશે નહીતર આ ઉભા બ્રહ્માન અલા બાપુ તો આમ સ્વામી હામુ જોતા રહી ગયા વાહ કેવું પડે વાહ તમારી હોશિયારી નિપુણતા હજી તમારામાં ગઈ નથી અને ત્યારે બાપુ હાથ જોડીને સ્વામીને એટલું કે સ્વામી મારે સાધુથી અધિક શું છે હું સાધુથી વધારે મારે શું છે કાઢો કે છે લાલ પટારામાં જઈને કાઢે એક એક જોડી કાપી કાપીને સંતોને દઈ દે ને પછી સંતો જમે ભાઈ પેટ ભરીનો વરી પાછા બે દી રોકાઈને જાય ને વરી પાછા 15 દી મહિનો થાય એટલે સ્વામી પાછા બીજા નવા સંતોને લઈને આવે વરી પંક્તિ થાય ને આમ હાથ પડે વાસુદેવ હરે અને સ્વામી કે શબૂર નીચે મૂકી દો ક્યાં ગયા બાપુ બાપુ કે ખબર બધી હવે કઈ કહેવાની જરૂર નથી લાવો પાઘડો કાપીને એક એક ચરણારવી એમ કહેવાય છે હોય હો જોડીમાં એક જોડી ચરણારવી વેધ્યા હતા કેટલા ત્યારે સ્વામી કહેવાય એક રહેવા દઉં છું દયા કરીને અને ઈ ચરણારવી યોગાનંદ સ્વામી એમ કહેવાય છે અહીંયા પધરાવ્યા મંદિરમાં અને હજી આપણી પાસે ગુરુજી પાસે ચરણારવિંદ છે પ્રસાદીના એ મંદિરમાં પધરાઈ દીધા હતા એમ બાપુને સાધુથી અધિક કાંઈ નહીં મારા સાધુ રાજી એટલે એ લખ્યું હરિ સંત મે હેત અપારા તાવિન રહત ન કબહુ ન્યારા સંત કો રખત નિરંતર તાઈ સંત બિન એક દિન રહી ન જાય એક દિવસ સાધુ વગર રહી નતા શકતા આવો સાધુમાં સુરા બાપુને હેત હતું બહુ સાધુની સેવા કરે બહુ સાધુ નિર્માની ભાવે મહિમા સમજીને હા ત્યારે જ ભાઈ આવા મોટા મંડાણ નખાય ને અહીંયા નહીતર અહીંયા આ નાના ખુબલા જેવડા ગામમાં આવું ક્યાંથી થાય ભગવાનની ઈચ્છા અને આમની ભક્તિ ફળી તમે જુઓ અદભુત સ્વામી મને કહેતા હતા કે સુરા બાપુ ઉપર 8 દિવસ ચલાવજો કે એટલે પાછા ગામડેથી પાછા આવે ને ત્યાં સુધી સુરા બાપુ હાલશે કારણ કે સુરા બાપુની લીલાઓ એવી છે ને હા ખૂટે જ નહીં ખૂટે જ નહીં તેવા સુરા ખાચર એના ચરણોમાં કોટી કોટી વંદન કરે છે અને આપણે કરીએ સો પુની સેવે સર્વદા ભાવ સહિત ભગવાન સો પુની સેવે સર્વદા ભાવ સહિત ભગવાન એવા સુરા ભક્તના ચરણમાં કોટી કોટી વંદન કરી કથાને વિરામ શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે બોલો ઘનશ્યામ મહારાજની જય જય શ્રી સ્વામિનારાયણ